મારું વતન ના મારું વતન તેને કરું કોટી કોટી નમન. છાપું આવી ગયું. ગાંધીજીની અંગ્રેજ સરકારને લલકાર, ધમકી, ક્વિટ ઇન્ડિયા, ભારત છોડો. બ્રિટિશરો ભારત છોડો, ભારતમાંથી નીકળી જાઓ. અંગ્રેજોને ધક્કા મારીને હાંકી કાઢવા માટે ગાંધીજીની ભારતીયોને સલાહ, ડુ ઓર ડાય, કરો યા મરો. કરો યા મરો. અંગ્રેજ સરકારે ગાંધીજી અને બીજા આગેવાનોને જેલમાં કેદ કરી રાખ્યા છે. આ ફિરંગીઓ સમજે છે કે તેઓ દેશ પ્રેમીને કેદ કરીને એમના મોઢા બંધ કરી શકશે. અરે એક જશે તો બીજો આવશે. ધરતી માં તું વિચાર ન કર. આઝાદીએ કદી જાલિમો સામે ગરદન ઝુકાવી છે. આજે અહિંસાના હાથમાં પણ ભરેલી બંદૂક આવી છે. ત્યારે તો ગાંધીજીએ કીધું છે, કરો યા મરો. હે ધરતી માં, મને આશીર્વાદ આપ કે હું પર આઝાદી ખાતર કુરબાન થઈ જાઉં અને તારો ઋણ ચૂકવું. હે માં, આજે હું અંજામ કરું છું કે હું કરીશ પણ અને મરીશ પણ. મારું વતન ના મારું વતન, મારું વતન ના મારું વતન તેને કરું કોટી કોટી નમન. મારું વતન. અચ્છા, તો મિલિટરી ટ્રેન સ્વતંત્રતા સેનાનીઓને મારવા માટે હથિયારો ભરીને કોઈટિયા તરફ જઈ રહી છે. અરે જે વીરો માથા ઉપર કફન બાંધીને પોતાની જાન ફના કરવા માટે તૈયાર બેઠા છે, તેમને આ બંદૂકો અને હથિયારો શું કરી લેશે? પણ હેમુ, તને કાંઈ કરવું પડશે. તને કાંઈ કરવું પડશે. હા, સ્વતંત્રતા સેનાનીઓને મારશે ત્યારે, જ્યારે આ ફૌજીઓની ટ્રેન કોઈટિયા તરફ પહોંચશે. હું આ ફૌજીઓની ટ્રેનને કોઈટિયા પહોંચવા જ નહીં દઉં. આ કામ મેં મારા સાથી હરી, હશુ, લચ્છુ અને ટ્રીકમ મને મદદ કરશે. અમે રેલના પાટા ખોલી મૂકીશું અને રેલને પાડી નાખીશું. હું પણ જોઉં છું કે આ ફૌજીઓની ટ્રેન સ્વતંત્રતા સેનાનીઓને કેવી રીતે મારે છે. મારું વતન ના મારું વતન તેને કરું કોટી કોટી નમન. મારું વતન, મારું વતન. હશુ, લચ્છુ, તમે પાટાના પેલી તરફ જાઓ. હું અને ટ્રીકમ આ બાજુ પાના અને પકડથી ફિશ પ્લેટો ખોલી નાખશું. હરી તું ચોતરફ નજર રાખજે. ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. જવાનો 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 વધો, કરમનો જમાનો છે આગળ વધો. જમાનો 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 વધો, કરમનો જમાનો. હરી પાછળ પોલીસ છે. ભાગો ભાગો. તમે બધા અલગ અલગ તરફથી જાજો. તમે આ બાજુ. મારી ચિંતા ન કરતા. તમે ભાગો મારી ચિંતા ન કરતા. તમે તો મને પકડી લીધું. હા, લઈ ચાલો જેલમાં. શું મને કેદ કરશો? અરે મને કેદ શું કરશો? મારા માટે તો આખો ભારત દેશ એક કેદખાનો છે. શું કીધું? પોતાના સાથીઓના નામ જણાવીશ તો તમે મને મૂકી દેશો? અરે ખાંડ ખાઓ છો, ખાંડ. મારા સાથીઓના નામ જાણવા છે તમે? હા, છે મારા સાથી પકર અને પાનો. લઈ ચાલો આ લોકોને પણ જેલમાં. એ મારું વતન ના મારું વતન તેને કરું કોટી કોટી નમન. મારું વતન ના મારું વતન તેને કરું કોટી કોટી નમન. આજે મને ફાંસી ઉપર ચડાવવામાં આવશે. આ ફિરંગીઓ મને સૂળી પર ચડાવવા સિવાય કરી પણ શું શકશે? જેલર અને જજ સાહેબ મને કહેશે કે હું પોતાના સાથીઓના નામ જણાવું તો મારી સજા ઓછી કરી દેશે. પણ હેમુએ માને અંજામ આપ્યું છે. હેમુ ક્યારે ઝૂકશે નહીં.
બેચારા ફિરંગીઓ તો અચરજમાં પડી ગયા જ્યારે એ લોકોએ જોયું કે ખુશીથી મારું વજન 7 પાઉન્ડ વધી ગયું છે. હેમુએ વીર માતાના છાતીનું ધામણ ધાયું છે. પવિત્ર દેશની પવિત્ર માટીમાં ઉછળ્યો છું. હું આ લોકો સામે ક્યારે નહીં ઝૂકું, ક્યારે હું નહીં મરીશ. અને જો મરીશ તો પાછો વીર માતાના ખોળામાં જન્મ લઈને આ ફિરંગીઓને ભારત દેશમાંથી ખદેડી મૂકીશ. મારા લોહીના એક એક ટીપામાંથી હેમુ પેદા થશે અને આ લોકોને બેઇજ્જતો કરીને, આ લોકોના નાપાક ઇરાદાઓને નષ્ટ કરીને આ લોકોને પવિત્ર દેશમાંથી કાઢી મૂકશે. ધરતીમાં, એ ધરતીમાં તારા પગમાં જે જંજીરો બાંધેલી છે એમને એક દિવસ તોડીને આ અંગ્રેજોને હું ખદેડી મૂકીશ. આ હું અંજામ કરું છું. ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ.